डाल दी ना सारी वीडियो डाल यार फेसबुक पे ना की मदद देगी सब। हां બધા જોશે તમારો વિડિયો। આ પેલા બળદની જગ્યા બાઈકે લઈ લીધી એટલે બધું નવું લાગે જરા કે બળદને બદલે બાઈકમાં બાંધેલું છે। પેલા બળદ બધું ખેંચતા હવે બાઈક ખેંચે છે। राजस्थान में भी कई सारा अखबार में भोजपुरी से भी है ये लग रही है अखबार में नहीं सब जगह जाए कचरियू बनावे। हां बाइक थी कचरियू बनावे बळद ने बदले। आमा शू नाखो तल ने बीजू तल गुड़ ने सोंठ गंटोड़ा खसखस मगजसरी हां यो सब आवे इमे 200 रुपया किलो 180 रुपया किलो। पर आ बळद करता मोंघू ना पड़े बाइक में? सही है ये सस्तु पड़े। सस्ता है। अच्छा बात तो वही पड़ती है। कितना किलो तेल निकले? पर वो तेल कितलू निकले आमा? तेल नहीं निकालते इसमें। तेल ना निकले? नहीं खाली कचरी बने इसमें ही रहता है कचरी में बनता है बस। અને ગેરમાં દબાઈને ચાલુ કરી દેવાની એટલે એમને ગાડી ચાલ્યા કરે। ગેર में रेस बांध देते हैं हाँ चलती रहती है बस। जितनी चाहो उतनी रेस कर सकते हो चलेगी दौड़ेगी बैठ के ऊपर बैठ के नहीं चलेगी। જૂના અને જાણીતા રંગીલા રાજસ્થાની કચરિયાવાળા ભાઈ આ બાજુ નરોડા દેગામ રોડ ઉપર જીબીની સામે એમણે ખુલ્લા પ્લોટમાં પોતાનું કચરિયાનું બનાવવાનું ચાલુ કર્યું છે। પહેલાં જે બળદથી જે લોકો કચરિયું બનાવતા બળદ આખો ગોળ ગોળ ફરે અને વચ્ચે ઘાણીમાં કચરિયું બને એને બદલે બળદને બદલે આ ભાઈએ બાઇકથી ચાલુ કર્યું છે કારણ કે બળદથી થોડું કોસ્ટિંગ વધી જાય છે બાઇકથી થોડું સસ્તું પડે છે એટલે બાઇકમાં એની સ્પીડ વધઘટ કરી અને એ રીતે પેલું ગોળ ગોળ ફરે અને એમાં કચરિયું બને। કચરિયું બનાવવા માટે એ કાળા તલ સફેદ તલ ગોળ સૂંઠ જાવંત્રીના બી એવા બધા આયુર્વેદિક તત્વો ઉમેરી અને શિયાળામાં ફાયદાકારક કચરિયું બનાવે છે અને ત્યાંથી ઘણા લોકો કચરિયું લઈ જાય છે। બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે અને શિયાળામાં ઠંડીની ઋતુમાં થોડુંક ગરમી માટે બહુ સારું છે તો એ કચરિયું ખરીદવા વિનંતી। कितना किलो बनता है एक टाइम में कितना किलो बनता है?